नमस्कार, હું છું દીપાલી। સૌથી પહેલા વાત વડોદરાની। વડોદરામાં આજથી સરકારી કચેરીઓ અર્ધ સરકારી કચેરીમાં પ્રવેશતા પહેલા ખાસ ચેકિંગ કરવામાં આવશે। વડોદરાના કુબીર ભવનમાં સરકારી નિયમો માત્ર કાગળ પર છે। અરજદારો કોઈ પણ પ્રકારની રોકટોક વગર જો કે અંદર પ્રવેશી રહ્યા છે। કોરોનાના બંને ડોઝ લીધા છે કે નહીં તેની કોઈ જ તપાસ નથી કરતો। तरह વધુ અપડેટ મેળવીએ સંવાદદાતા ધર્મેન્દ્ર કપાસી પાસેથી। ધર્મેન્દ્ર, જે રીતે નિયમો છે કે બંને ડોઝ લીધા હોય તે જ વ્યક્તિ સરકારી કચેરીમાં પ્રવેશ કરી શકશે, પરંતુ અહીં બે રોકટોક પ્રવેશ જોવા મળી રહ્યો છે, કેમ નિયમોને લઈને બેદરકારી છે? દીપાલી, રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશભાઈ પટેલનો એક પરિપત્ર છે જેની અંદર સ્પષ્ટ લખ્યું છે, સરકારી કચેરીઓએ, અર્ધ સરકારી કચેરીઓએ ગ્રાન્ટ મેળવતી હોય આવી તમામ કચેરીઓ જે છે તેમણે કોઈ પણ અરજદાર જ્યારે અંદર પ્રવેશે છે તો તેણે પોતાનું કોવિડ સર્ટી બતાવવું પડશે, બંને ડોઝ લીધા છે કે કેમ તે બતાવવું પડશે। અત્યારે આપ જોઈ રહ્યા છો નર્મદા ભવનના દ્રશ્યો, અહીંયા કોઈ જ પ્રકારનું કોઈ જ ચેકિંગ કરવામાં નથી આવી રહ્યું। મહત્વની વાત એ છે કે જે પણ અરજદારો હોય છે કે કર્મચારી હોય છે તે પ્રવેશી રહ્યા છે, પરંતુ અહીંયા કોઈ જ એ પ્રકારની ચેકિંગની સુવિધા નથી કે કોઈના દ્વારા ચેકિંગ પણ કરવામાં આવતું નથી। મહત્વની વાત છે કેટલાક અર્ધપાગલ લોકો પણ અહીંયા આવી ગયા છે, છતાં પણ તેઓનું પણ કોઈ ચેકિંગ કરવામાં નથી આવતી, તેમને રોકવામાં પણ નથી આવતા। બીજી તરફ વાત કરવામાં આવે જે અત્યારે અરજદારો પ્રવેશી રહ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું। શું નામ છે તમારું? ચિરાગ મોહનભાઈ, ક્યાંથી આવ્યા છો? વડોદરાથી। પાદરા ડોઝ લીધા છે? યસ। અચ્છા, તમે જ્યારે કચેરીમાં કોઈ તમને ચેકિંગ કર્યું ખરું? આપ જોઈ રહ્યા છો આપણી પાસે બીજા પણ કેટલાક લોકો જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું। શું નામ છે તમારું? અજયભાઈ। અચ્છા, શું કામ કરો છો અહીંયા? કામ નહીં કરે, કુછ કામ સાહેબ, ઓફિસ કે કામ। તમને ઓફિસમાં પ્રવેશતી સમયે કોઈ ચેકિંગ કર્યું ખરું? વેક્સિન સર્ટી માંગ્યું ખરું તમારી પાસે? નહીં, અભી તો કોઈ માંગા નહીં। નહીં માંગા? આપકે પાસ માંગા કિસી ને? लेकिन वो जो हेल्थ मिनिस्टर है उसने बोला है कि आप जब भी कचहरी में आते हो तो आपका वैक्सीन सर्टिफिकेट दिखाना पड़ेगा। ठीक है, फिर तो है ना, पता है लोगों को सब क्या वैक्सीन चल रही है, इसमें वो नहीं है आपको इतना नंबर बनाने की जरूरत। जो ये रहा छो दीपाली, કોઈ જ પ્રકારનું ચેકિંગ નથી કરવામાં આવતું, લોકો ભલે અવેર છે પરંતુ સરકારના જે માત્ર નીતિ નિયમો હોય છે તે માત્ર કાગળ પર હોય છે, તેનો જાગતો પુરાવો વડોદરાના નર્મદા ભવનની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે। દીપાલી જી, ધર્મેન્દ્ર, આભાર માહિતી આપવા બદલ। તો આપને જણાવી દઈએ કે સ્પષ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે સરકારી કચેરી કે અર્ધ કચેરીઓમાં જે પણ લોકો પ્રવેશ કરતા હોય તેમના બંને વેક્સિનેશનના સર્ટિફિકેટને ચેક કરવામાં આવે, પરંતુ વડોદરાનું જે કુબેર ભવન છે સરકારી કચેરી કે ત્યાં નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે। વહેલી સવારથી જે પણ લોકો ત્યાં પ્રવેશ કરી રહ્યા છે તેમના કાગળો કે સર્ટિફિકેટની કોઈ પણ પ્રકારની તપાસ કરવામાં નથી આવી રહી। અરજદારો બે રોકટોક રીતે સરકારી ભવનમાં